ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર એસ્ટ્રોનોટ્સ માત્ર સાયન્ટિસ્ટ જ નથી હોતા, પણ જરૂર પડે મિકેનિક પણ બની જાય છે. તાજેતરમાં નાસાના મિશન સ્પેશિયલિસ્ટ ક્રિસ્ટિના કોચે સ્પેસક્રાફ્ટના ટોયલેટનું રિપેરિંગ કામ કર્યું હતું અને ગર્વથી પોતાને સ્પેસ પ્લમ્બર તરીકે ઓળખાવ્યા હતા. સ્પેસ મિશનમાં એસ્ટ્રોનોટ્સને દરેક પ્રકારની પરિસ્થિતિઓ માટે ખાસ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી મહત્વપૂર્ણ મશીનરી ખોટવાય ત્યારે તેઓ તેને જાતે રિપેર કરી શકે. ભારત પણ પોતાના ગગનયાન મિશન દ્વારા અંતરિક્ષમાં માનવ મોકલવાની તૈયારી કરી રહ્યું છે. I'll take that one. I'm the space plumber. I'm proud to call myself the space plumber. I like to say that it is probably the most important piece of equipment on board. So we were all breathing a sigh of relief when it turned out to be just fine. It was just an issue, I think, of sitting for a long time and needing a little time to warm up, a priming issue. But we did originally think that there could have been potentially something fouling up the motor, and luckily we are all systems go.